હેલો ફ્રેન્ડ્સ, મારા કિચનમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવવાના છે પાલકના પરોઠા। એકદમ શરીરમાં એકદમ પ્રોટીનથી ભરપૂર હોય છે પાલક, અને આજે આપણે એકદમ ટેસ્ટી એવા પરોઠા બનાવવાના છે। એના માટે આપણે બે પાલકને સમારીને ધોઈ નાખી છે। હવે આપણે આની મિક્સર જારમાં એડ કરી દઈશું। 2 થી 3 લીલા મરચાં લીધા છે, 8 થી 10 લસણની કળી છે, અને આદુ લીધું છે। આપણે આની અંદર એડ કરી દઈશું। એકદમ ટેસ્ટી એવા બને છે ને ખાવામાં એકદમ ટેસ્ટી એવા લાગે છે। આપણે મિક્સર જારમાં ક્રશ કરી દીધું છે, આમાં બિલકુલ પાણી નથી ઉમેરવાનું। હવે આપણે અહીંયા 2 વાટકી જેવો રોટલીનો લોટ જે આવે છે ઝીણો એ લીધો છે, અને એની અંદર આપણે પહેલા માપ પ્રમાણે મીઠું એડ કરી દઈશું। અંદર 2 થી 3 ચમચી જેટલું આપણે તેલ એડ કરી દઈશું। અંદર આપણે ચપટી અજમો એડ કરી દઈશું। અંદર હવે આ બધું જ મિક્સ કરી દેવાનું છે, અને આપણે આ પાણી બિલકુલ ઉમેરવાનું નથી। આપણે જે પાલકની ગ્રેવી કરી છે એનાથી જ આપણે લોટ બાંધવાનો છે, થોડું થોડું કરીને આપણે ઉમેરવાનું અંદર। એકદમ સરસ એવો લોટ બંધાઈ ગયો છે। હવે આપણે 1 ચમચી જેટલું તેલ એડ કરી એકદમ સુવાળો બનાવી દઈશું લોટને આપણે। હવે આને આપણે 5 થી 7 મિનિટ માટે પલાળવા દઈશું, પછી આપણે એકદમ ટેસ્ટી એવા પરોઠા બનાવવાના છે। આને 5 થી 7 મિનિટ થઈ ગઈ છે, લોટ આપણે એકદમ સરસ એવો મુલાયમ થઈ ગયો છે। હવે આપણે આને નાના નાના ગુલ્લા કરી દઈશું, તમારે જોઈએ એ પ્રમાણે તમારે નાના મોટા કરવાના। હવે આપણે અટામણ લઈ લઈશું। હવે એકદમ નાના નાના સરસ આપણે ગુલ્લો બનાવી દઈશું। આપણે અહીંયા પેન મૂકી દીધું છે, હવે આપણે એની અંદર એડ કરી દઈશું। અને ગેસની ફ્લેમ તમારે ધીમી સ્લો મીડિયમમાં જ રાખવાની છે। હવે આપણે એક સાઈડ ફરી ચડી ગયું છે સરસ એવો, હવે બીજી સાઈડ પણ આપણે ચડવા દઈશું। પછી જ આપણે અંદર ઘી કે તેલ તમે જે ઉમેરવું હોય બટર એ તમે ઉમેરી શકો આની અંદર। હવે આપણે આની અંદર તેલ ઉમેરી દઈશું। બંને બાજુ એકદમ એવું ક્રિસ્પી એવા જેવા બનાવી દઈશું। બહુ ટેસ્ટી લાગે છે, તમે આ રેસીપી જરૂરથી એકવાર ટ્રાય કરજો। બંને બાજુ એકદમ એવું ક્રિસ્પી એવું થઈ ગયું છે। હવે આપણે આને લઈ લઈશું તવીમાંથી। એકદમ આપણે ટેસ્ટી એવા પરોઠા થઈ ગયા છે। પાલક પરોઠા જો તમારા બાળકો પાલક ના ખાતા હોય તો તમે આ રીતે લંચ બોક્સમાં પણ તમે બનાવીને પરોઠા બનાવીને આપી શકો છો। એની સાથે આપણે મરચાં અને દહીં પણ સર્વ કર્યું છે, તમે કોઈની બી ચા સાથે પણ તમે ખાઈ શકો છો। તમને મારી રેસીપી પસંદ આવે લાઈક શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, અને કમેન્ટમાં જરૂરથી લખી દેજો કે મારી રેસીપી તમને કેવી લાગી।